હેલો એવરીવન, વેલકમ બેક ટુ ધ ચેનલ. તો કેમ છો બધા? આજે હું ફરી હાજર છું એક નવી રેસિપી સાથે. આજે હું તમારી સાથે કાઠિયાવાડનું ફેમસ ભરેલા રોટલાની રેસિપી શેર કરવા જઈ રહી છું. અગર આ રીતે રોટલો બનાવશો ને તો ગેરંટી સાથે કહું છું કે એકની જગ્યાએ 4 ખાઈ લેશો. તો ચાલો જોઈ લઈએ રેસિપી. તો અહીં મેં 5 કડી લસણની લઈ લીધી છે, સાથે 3 મીડિયમ તીખા મરચાં લઈ લીધા છે અને અડધો ઇંચ આદુનો ટુકડો છાલ ઉતારીને લઈ લીધો છે. આને હું ખાંડડી દસ્તામાં મીઠું નાખીને પીસી લઈશ. તો અહીં આપણી પેસ્ટ તૈયાર છે અને કઢાઈ પણ તૈયાર છે. કઢાઈમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ નાખી દઈશું. ધ્યાન રાખજો, અહીં ઓઇલનો બહુ ઉપયોગ નથી કરવાનો, કારણ કે આ મસાલો આપણે થોડોક ડ્રાય જ રાખવાનો છે. તેલ આવી ચૂક્યું છે, તો હવે એમાં 1/2 ટીસ્પૂન જેટલા આપણે રાઈ નાખીશું અને 2 ચપટી જેટલી હિંગ નાખીશું. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું એકદમ અને ફટાકથી આપણી આ પેસ્ટ ઉમેરી દઈશું. સૂકું લસણ અને લીલા લસણ બંનેનો ટેસ્ટ અલગ અલગ હોય છે, એટલે અગર આ રીતે તમે બનાવશો ને તો ગેરંટી સાથે કહું છું કે તમને બહુ જ ભાવશે. હવે આ પેસ્ટને આપણે 1 મિનિટ સુધી સાતળી લીધી છે. અહીંયા 1 મિનિટ થઈ ચૂકી છે. હવે આપણે આમાં 1 ટેબલ સ્પૂન જેટલા લીલા લસણનો સફેદ ભાગ અને લીલા ડુંગળીનો સફેદ ભાગ ઉમેરીશું. સાથે સાથે 2 ટેબલ સ્પૂન જેટલી લીલી મેથીને મેં ધોઈને બારીક ચોપ કરી લીધી હતી, એ આપણે અહીં ઉમેરી છે. આ બધાને ફરી પાછું આપણે 1 મિનિટ સુધી સાતળીશું. આ બધાને ચલાવતા જઈશું અને સાથે સાથે થોડું મેશ પણ કરતા જઈશું, જેથી એનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે આપણે આમાં લીલી ડુંગળી અને લીલા લસણનો લીલો ભાગ ઉમેરીશું, પણ એ પહેલાં ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અહીં આપણો મસાલો ગરમ જ છે, એટલે એનામાં સારી રીતે ચડી જશે. ગેસની ફ્લેમ ઓન હશે તો શું થશે, જે લીલા લસણ અને ડુંગળીનો લીલો ભાગ છે ને, એ પછી ખાતી વખતે મોંમાં દાંતમાં અટકશે. એટલે આપણે ગેસ બંધ કર્યા પછી જ એને એડ કરવાનો છે, એટલે એનો ક્રંચ પણ જળવાઈ રહેશે, સાથે સાથે ટેસ્ટ પણ બહુ સારો આવશે. હવે આ ટાઈમે આપણે એમાં મસાલા એડ કરીશું. તો 1/2 ટીસ્પૂન જેટલો આપણે અહીંયા આમચૂર પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મિર્ચ પાવડર ઉમેરીશું, 1/2 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. સાથે સાથે આ રોટલાનો ટેસ્ટ વધારવા માટે આપણે અહીંયા 1/2 ટીસ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેરીશું. આ જરૂરથી એડ કરજો. તમે જોશો કે રોટલાનો ટેસ્ટ 10 ગણો વધી જશે. હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. અહીં આપણે ખટાશ માટે આમચૂર પાવડર ઉમેરેલો છે, જેનાથી આનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. ધ્યાન રાખજો, ગેસની ફ્લેમ મેં બંધ કરી નાખી છે, નકર તમારા મસાલા બળી જશે, એટલે એ વાતનું ધ્યાન રાખવાનું છે. આપણે લીલી ડુંગળી ઉમેરી ત્યારે જ ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હળવું આ રીતે આપણે મેશ પણ કરી લેશું, એટલે જે લસણ અને ડુંગળીનો ટેસ્ટ છે એ બહુ સારો આવશે. હવે આ મિક્સરને આપણે ઠંડુ કરવા માટે રાખી દઈશું. તો તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો મસાલો તૈયાર થઈને આવ્યો છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું અને રોટલાનો લોટ બાંધી લઈશું. તો મેં વાસણમાં 1 રોટલા જેટલો લોટ લઈ લીધો છે, એમાં 1 ટીસ્પૂન જેટલું તેલ લીધું છે, એટલે કે 1 ચમચી જેટલું, અને સ્વાદ અનુસાર મીઠું લીધું છે. બધાને સારી રીતે મિક્સ કરી લેશું. તમે અહીં મરીનો પાવડર એડ કરી શકો છો. મેં પાછળથી મરીનો પાવડર એડ કર્યો છે. હવે આમાં ધીરે ધીરે પાણી ઉમેરીને આનો લોટ બાંધવાનો છે. કહેવાય છે ને કે 7 પાણીનો રોટલો, એટલે ધીરે ધીરે કરીને પાણી ઉમેરવાનું છે અને આને ખૂબ મસળવાનું છે. તમે આને સારી રીતે મસળશો તો જ તમારો રોટલો સ્વાદિષ્ટ બનશે, મીઠો બનશે. મેં હમણાં જ મારી ચેનલ ઉપર હાથેથી ઘડીને રોટલો કેમ બનાવાય ને એની બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે વિડીયો શેર કરેલો છે. જો તમે ગમે તો તમે એ વિડીયો જોઈ શકો છો. એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર આઈ બટનમાં આપી દઈશ, તો તમે ચેક કરવાનું ન ભૂલશો. હાથેથી ઘડેલા રોટલાની વિડીયો જોશો તો 5 વર્ષની બેબી પણ એ રીતથી બનાવી શકશે, એટલી ગેરંટી સાથે હું કહું છું, કારણ કે બહુ જ સરળ રીત છે, ખાલી એની ટેકનિક જ ફોલો કરવાની છે. હવે અહીંયા જોઈ શકો છો, હવે આપણે આમાં પાણી એડ નથી કરવાનું, બસ આને મસળવાનું જ છે. તો અહીંયા ખૂબ હું એને મસળી રહી છું, પૂરા હાથોની વજન દઈને. તમે જ્યારે લોટ ચિકાશ પકડે એટલે સમજી જવાનું કે આપણો લોટ તૈયાર છે. હવે આનો આવી રીતે હાથેથી થપથપાવીને લુઓ તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો ક્યાંય પણ એમાં ક્રેક્સ નથી પડ્યા અને એકદમ સોફ્ટ આપણો લોટ તૈયાર થઈને આવ્યો છે. હવે આ ટાઈમે હું આમાં 1 ટીસ્પૂન જેટલો મરીનો ભૂકો એડ કરીશ. મરીનો ભૂકો ફ્રેશ જ કૂટીને લેવા, જેનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. ફરી પાછું આપણે આને મસળી લેશું. તમે ઈચ્છો તો શરૂઆતમાં જ્યારે આપણે મીઠું નાખ્યું ત્યારે પણ તમે એડ કરી શકો છો. હવે આને પાછું સારી રીતે મિક્સ કરી લેશું, જેથી મરી લોટમાં સારી રીતે ભળી જાય. અહીંયા આપણો લુઓ બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કેટલો સોફ્ટ આપણો લોટ છે. બસ હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું.
અને આપણે હાથ વોશ કરી લઈશું, જેથી રોટલો બનાવતી વખતે તે ચોટે નહીં. અહીંયા મેં પાટલો લઈ લીધો છે, એના ઉપર થોડું કટામણ એટલે કે બાજરાનો લોટ નાખીશું. બાજુમાં આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર તવી ગરમ થવા માટે પણ મૂકી દીધી છે. હવે આ રીતે આપણે એને પહેલાં થોડું ટીપી લેવાનું છે, જેથી આપણે એમાં સ્ટફિંગ ભરી શકીએ. અહીં એની જાડાઈનું ધ્યાન રાખજો. રોટલો થોડો જાડો હશે તો સ્ટફિંગ તમારું શેકતી વખતે ફાટશે નહીં. તો અહીં આપણે થોડોક એને જાડો જ રાખવાનો છે. તમે જોઈ શકો છો આટલી થિકનેસનું મેં અહીંયા રાખ્યું છે. હવે આમાં આપણે બધું સ્ટફિંગ એડ કરી દઈશું. સ્ટફિંગ સારા પ્રમાણમાં હશે તો જ રોટલાનો ટેસ્ટ આવશે, કારણ કે રોટલો થોડોક જાડો હોય છે. સ્ટફિંગ તમે ઓછું ભર્યું હશે ને તો એટલો ટેસ્ટ નહીં આવે. હવે આપણે આવી રીતે એને કવર કરીને એને જેમ આલુ પરોઠા બનાવીએ એવી રીતે સ્ટફિંગને અંદર જવા દેવાનું છે અને બધી બાજુથી રોટલાને ઉપર આવી રીતે પ્રેસ કરતા જવાનું છે, જેથી ક્યાંથી એ ખુલે નહીં. અને આ રીતે હું ફેરવતી જાઉં છું, જેથી શું થશે, સ્ટફિંગ ઇક્વલી સ્પ્રેડ થતું જશે રોટલામાં. હવે થોડું કટામણ લેશું અને પાછળ એને પલટાવીને કંઈક આવી રીતે હાથેથી થપથપાવીને મોટું કરતા જશું. જો તમને આ રીતે હાથેથી ન ફાવે તો તમે પાટલા ઉપર પણ કરી શકો છો. તો પહેલાં હું સારી રીતે સ્ટફિંગને આવી રીતે સ્પ્રેડ કરી દઈશ બધી જગ્યાએથી, એટલે ઇવનલી આપણો રોટલો થોડોક મોટો થઈ જાય. પછી એને આપણે હાથોની મદદથી ઘડશું. અગર ક્યાંયથી આ ટાઈમે તમારો રોટલો ફાટે ને તો તમે એને આરામથી સીલ કરી શકો છો. હવે આવી રીતે તમે એને હાથોની મદદથી મોટો કરતા જશો તો એ આરામથી થઈ જશે. બે હથેળીની મદદથી એને પ્રેસ કરતા જવાનું ને આંગળીથી મદદથી એને ફેરવતા જવાનું. તો તમે જોઈ શકો છો આપણો રોટલો મોટો થઈ રહ્યો છે. અહીં તમારે થોડોક જાડો જ રોટલો રાખવાનો છે, જેથી એને પલટાવીશું ત્યારે એ સ્ટફિંગ બહાર ન નીકળી જાય, કારણ કે રોટલો ફૂલે પણ છે. એટલે જો તમે પાતળો કર્યો હશે તો સ્ટફિંગ બધું તવી ઉપર જ પડી જશે. હવે સ્લો ફ્લેમ પર ધીરેથી તમારે રોટલાને નાખવાનો છે. અગર જોરથી નાખશો તો એ ફાટી જશે અને કાયમાં ભમરો પડી જશે. હવે એક પડ આપણે પેલું કાચું પાકું શેકવાનું છે. તો તમે અહીં જોઈ શકો છો કાચું પાકું પડ મેં શેકી લીધું છે. હવે પાછું મીડિયમ ફ્લેમ ઉપર આપણે આના ઉપર ઘી એડ કરીશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને પકવવા દેશું. તો અહીં મેં દેશી ઘી લીધું છે. તમે ઈચ્છો તો અહીં બટરનો પણ યુઝ કરી શકો છો, પણ આ આપણી દેશી વાનગી છે તો ઘીથી કેમ ન બનાવી. ઘીથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. જ્યારે ઘીમાં રોટલો તળાય છે ને ઉપરથી તો એકદમ ક્રિસ્પી બને છે, સાથે સાથે એનો ટેસ્ટ 10 ગણો વધી જાય છે. હવે નોનસ્ટિકમાં બનાવવાનો ફાયદો શું છે કે નીચેથી જ્યારે પડ થોડુંક શેકાઈ જશે ને તો આવી રીતે રોટલો છૂટો પડી જશે. જો તાવડી પર તમે બનાવો છો તો થોડુંક ધ્યાન રાખવું પડે છે. નીચેથી આપણે બરોબર એને પકવવા માટે રાખી દઈશું. હવે હું આ ટાઈમે ગેસની ફ્લેમ થોડીક હાઈ કરી રહી છું, જેથી નીચેથી થોડોક ક્રિસ્પી બની જાય, ક્રન્ચી બની જાય અને જે એની કિનારીઓ છે એ પણ બરોબર પાકી જાય. હવે અહીં રોટલો આપણો પકાઈ ચૂક્યો છે. હવે એને આપણે ફ્લિપ કરી દઈશું. તો તમે જોઈ શકો છો રોટલો આપણો ફૂલવા લાગ્યો છે. તો ઉપરથી એકદમ નીચેથી એકદમ એ શેકાઈ ચૂક્યો હતો, ત્યારે આપણે એને ફ્લિપ કર્યું એટલે એ ફૂલવા લાગ્યો. તમે જોઈ શકો છો. હવે આપણો રોટલો બનીને તૈયાર છે. હવે આને આપણે પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા આપણો રોટલો બનીને તૈયાર છે. હવે હું એને ચાકુની મદદથી તમને ખોલીને બતાવીશ. તો જુઓ કેટલું સરસ એ ફૂલ્યો છે, કેટલું સરસ એનું પડ અલગ થયું છે. આ રીતે રેસીપી બનાવીને જરૂરથી એકવાર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. અને હા, તમારા અનુભવ મારી સાથે શેર કરવાનું ના ભૂલજો. અગર વિડીયો કોઈ પણ કારણસર તમને ગમે હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. સાથે સાથે બાજુમાં આપેલી બેલ બટનને જરૂરથી ક્લિક કરજો, જેથી મારી આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું જલ્દી મળીશ ફરી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.